સુરતથી એક બ્રેકિંગ ન્યૂઝ મળી રહ્યા છે કે ગણેશ ઉત્સવમાં એક દારૂ પીને કરતો એક વિડીયો વાયરલ થયો છે. સુરતમાં એક દારૂ પીતો એક વિડીયો વાયરલ થયો છે. ગણેશ ઉત્સવના માહોલમાં લોકો દારૂ પીને ઘણી જ મજા માણતા હોય છે. તે દરમિયાન જ દારૂ પીને ધતિંગ કરતો એક વિડીયો વાયરલ થયો છે. ગણપતિના તહેવાર દરમિયાન વિડીયો વાયરલ થયો છે. યુવકો બિયર અને દારૂની બોટલ લઈ નાચી રહ્યા હતા. સુરતમાં ગણપતિના તહેવાર દરમિયાન જ દારૂ પીતો એક વિડીયો વાયરલ થયો છે. યુવકો બિયર અને દારૂની બોટલ લઈને આ ગણેશ ઉત્સવમાં નાચી રહ્યા હતા. દારૂ પીને ધતિંગ કરતો એક વિડીયો વાયરલ થયો છે. સુરતમાં ગણેશ ઉત્સવ દરમિયાન એક દારૂ પીતો વિડીયો વાયરલ થયો છે. યુવકો બિયર અને દારૂની બોટલ લઈને નાચી રહ્યા હતા. ગણપતિના તહેવાર દરમિયાન જ દારૂ પીતો વિડીયો વાયરલ થયો છે. સુરતમાં ગણેશ ઉત્સવના માહોલ દરમિયાન જ દારૂ પીને ધતિંગ કરતો એક વિડીયો વાયરલ થયો છે. ગણપતિના તહેવાર દરમિયાન દારૂ પીતો એક વિડીયો વાયરલ થયો છે. ગણપતિના તહેવાર દરમિયાન દારૂ પીતો એક વિડીયો વાયરલ થયો છે. યુવકો બિયર અને દારૂની બોટલ લઈને નાચી રહ્યા હતા. ગણેશ ઉત્સવ દરમિયાન દારૂ પીતો એક વિડીયો વાયરલ થયો છે. એક વ્યક્તિ ધતિંગ કરતો એક વિડીયો વાયરલ થયો છે. ગણપતિના તહેવાર દરમિયાન દારૂ પીતો એક વિડીયો વાયરલ થયો છે. સુરતમાં દારૂ પીને ધતિંગ કરતો એક વિડીયો વાયરલ થયો હતો. ગણેશ ઉત્સવના મહોત્સવમાં એક વિડીયો વાયરલ થયો હતો. યુવકે બિયર અને દારૂની બોટલ લઈને આ ગણેશ ઉત્સવના મહોત્સવમાં નાચી રહ્યો હતો. યુવક બિયર અને દારૂની બોટલ લઈને નાચી રહ્યો હતો. દારૂ પીને ધતિંગ કરતો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. ગણપતિના તહેવાર દરમિયાન જ દારૂ પીને ધતિંગ કરતો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. યુવકે બિયર અને દારૂની બોટલ લઈને આ ગણેશ મહોત્સવમાં નાચી રહ્યો હતો. દારૂ પીને ધતિંગ કરતો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. યુવકો બિયર અને દારૂની બોટલ લઈને નાચી રહ્યા હતા. ગણપતિના તહેવાર દરમિયાન દારૂ પીતો આ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. આ સાથે જ બાબુ રાયકા કોંગ્રેસ પ્રમુખ આપણી સાથે જોડાઈ ગયા છે. જી બાબુજી, જણાવશો કે આજે ગણપતિના મહોત્સવ દરમિયાન જે આ વિડીયો વાયરલ થયો છે, શું છે વધુ વિગતો? એક્ચ્યુઅલી દારૂબંધીનો કડક અમલ થવો જોઈએ. આ ભાજપના શાસનમાં કડક અમલ થતો નથી. નામ પૂરતી કાર્યવાહી થાય છે અને ધર્મના નામે જે ધતિંગ કરે છે, દારૂ પીને બિયર પીને જે કહેવાતા ભક્તો છે, એ એકચ્યુઅલી ગણેશ ભક્ત કહેવાય નહીં. ને ગણેશ મંડપમાં દારૂ પીવો એ કેટલું વ્યાજબી ગણાય. એટલે લોકોની ધાર્મિક લાગણી સાથે ચેડા થાય છે અને લાગણી દુભાવે છે. જી, સમગ્ર માહિતી બદલ આપનો આભાર. યુવક બિયર અને દારૂની બોટલ લઈને નાચી રહ્યો હતો. ગણપતિના તહેવાર દરમિયાન જ દારૂ પીતો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો છે. સુરતમાં ગણેશ ઉત્સવના મહોત્સવ દરમિયાન જ એક યુવક દારૂ પીતો સોશિયલ મીડિયામાં આ વિડીયો વાયરલ થયો છે. ગણપતિના તહેવાર દરમિયાન દારૂ પીતો વિડીયો વાયરલ થયો છે. યુવક બિયર અને દારૂની બોટલ લઈને નાચી રહ્યો હતો. ગણપતિના તહેવાર દરમિયાન દારૂ પીતો વિડીયો વાયરલ થયો છે. યુવક બિયર અને દારૂની બોટલ લઈને જ આ મહોત્સવ દરમિયાન નાચી રહ્યો હતો. દારૂ પીને ધતિંગ કરતો વિડીયો વાયરલ થયો છે. ગણપતિના તહેવાર દરમિયાન
આ વિડિયો વાયરલ થયો છે. યુવક બિયર અને દારૂની બોટલ લઈને નાચી રહ્યો હતો. ગણપતિના તહેવાર દરમિયાન દારૂ પીતો આ વિડિયો વાયરલ થયો છે. દારૂ પીને ધતિંગ કરતો વિડિયો વાયરલ થયો છે. યુવકના હાથમાં દારૂ અને બિયરની બોટલ જોવા મળી રહી છે. યુવક સુરતમાં ગણેશ મહોત્સવ દરમિયાન એક વિડિયો વાયરલ થયો છે. કોણ એ જ સુરતના તપન તોગડિયા આપણી સાથે મનપાના વિપક્ષ નેતા જોડાઈ ગયા છે. જી તપનજી, જણાવશો કે આજે સુરતમાં જે વિડીયો ગણેશ મહોત્સવ દરમિયાન વિડીયો વાયરલ થયો છે, શું છે વધુ વિગતો? જ્યારે ભારતીય જનતા પાર્ટીનું 25 વર્ષના શાસન ચાલતું હોય અને ગાંધીના ગુજરાતમાં દારૂબંધીની વાર્તા કરતી આ ભારતીય જનતા પાર્ટી આજ સુરત શહેરનું યુવા ધન બગડી રહ્યું છે. જ્યારે ગુજરાતમાં દારૂની પ્રતિબંધ હોય તો આ શહેરમાં દારૂ ક્યાંથી આવ્યો, કોણે પૂરો પાડ્યો? એટલે ભારતીય જનતા પાર્ટી ખાલી વાહિયાત વાતો કરી રહી છે કે ગુજરાતની અંદર દારૂનો પ્રતિબંધ છે, પણ ગલી ફાંચીએ દારૂ મળી રહ્યો છે. એટલા માટે આ સુરત નહીં પણ ગુજરાતનું યુવા ધન બગડી રહ્યું છે. પણ ભારતીય જનતા પાર્ટી આ બે મોઢાની વાત કરતી બંધ થાય કે અમારા ગુજરાતની અંદર દારૂ નથી મળતો, કારણ કે દારૂ અને બે નંબરનો દારૂ ગુજરાતની અંદર આવતો હોય, એ લોકો જે સેવન કરતા હોય એ દારૂથી એનું પોતાનું શરીર પણ બગડી રહ્યું છે. એટલે યુવા પેઢી ન બગડે અને ભારતીય જનતા પાર્ટી એની આંખ ઉઘાડે અને સરકાર પોલીસ તંત્રને એલર્ટ કરે કે ગુજરાતની અંદર જ્યાં પણ આવો દારૂ વેચાતો હોય એ દારૂ સદંતર રીતે બંધ કરે, નહીંતર ગુજરાતનું યુવાધન ત્યાં જઈને ઊભું રહેશે એ મને ખબર નથી પડતી. જી ગણેશ મહોત્સવ દરમિયાન આ જે વિડીયો વાયરલ થયો છે, શું છે કાર્યવાહી ને આના આગળ શું પગલા લેવામાં આવશે? ભારતીય જનતા પાર્ટીનું શાસન ચાલતું હોય, મેં તમને પહેલા પણ કીધું કે એની આંખ ઉઘાડે અને આખા ગુજરાતની અંદર આ ગણપતિ મહોત્સવ હોય ત્યાર પછી નવરાત્રી આવતી હોય તો આવા ગુજરાતની અંદર દારૂના સેવનો ન થાય, દારૂ મળતો ન હોય તો સેવન કોઈ કરવાનું નથી. એટલે પહેલા તો આ સરકાર. જી સમગ્ર માહિતી બદલ આપનો આભાર. સુરતમાં ગણેશ મહોત્સવ દરમિયાન દારૂ પીતો એક વિડીયો વાયરલ થયો છે.